નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરતા જોવા મળી શકે છે. જિલ્લાવાઈ સંપૂર્ણ માહિતી જાણીશું તે પહેલા જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને ગઈકાલે આપણે આમ જોવા જઈએ તો આગાહીમાં જે વિસ્તારો જેમાં વધુ સંભાવનાઓ દર્શાવી હતી તે તમામ વિસ્તારોમાં વરસાદી માહોલની ગતિવિધિ જોવા મળી હતી, જેમાં બોટાદથી લઈ અને ઉત્તર ગુજરાત સુધીનો આપણે જે પટ્ટો જણાવ્યો હતો તે ભાગોમાં વરસાદી માહોલ જોરદાર જમાવટ કરી હતી. તો ભાવનગર, અમરેલી આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો, જ્યારે દક્ષિણ ગુજરાતના ભાગોમાં છૂટાછવાયા ઝાપટા રૂપી વરસાદની ગતિવિધિ જોવા મળી હતી. ત્યારે આજથી વરસાદના વિસ્તારમાં વધારો થશે. વરસાદનો મુખ્ય રાઉન્ડ છે તેની શરૂઆત આવતીકાલથી થશે, ત્યારે આજે પણ વરસાદના વિસ્તારમાં વધારો થવાની સંભાવના દેખાય છે. તો ખાસ કરીને આજે વરસાદના વિસ્તારો ક્યાં ક્યાં રહેશે તે વિશેની માહિતી જોઈએ તો સૌરાષ્ટ્રમાં સૌપ્રથમ આપણે શરૂઆત સૌરાષ્ટ્રથી જ કરીએ. તો સૌરાષ્ટ્રમાં આજે અમરેલી જિલ્લો, ભાવનગર, રાજકોટ જિલ્લો, રાજકોટ જિલ્લાના ગોંડલ સહિતના વિસ્તારો, જસદણ, વિછીયા આજુબાજુનો ભાગ છે, આ વિસ્તારમાં પણ આજે સારી વરસાદની ગતિવિધિ જોવા મળે તે પ્રકારની સંભાવના દેખાઈ છે. તો સાથે સાથે બોટાદ જિલ્લો, બોટાદને લાગુ સુરેન્દ્રનગર જિલ્લાના ભાગો છે, તેમજ ધંધુકા, અમદાવાદ આજુબાજુનો વિસ્તાર છે, આ બધા ભાગોમાં ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે અને અનેક વિસ્તારો એવા હશે જ્યાં વાવણી લાયક વરસાદ પણ જોવા મળી શકે છે. તો અમરેલીથી લઈ અને જુનાગઢ બોર્ડર કાંઠા સુધી વરસાદની શક્યતાઓ આજે દેખાઈ રહી છે, પરંતુ જુનાગઢ જિલ્લામાં વરસાદનું જોર આવતીકાલથી વધવાની સંભાવના છે. એટલે અમરેલી, રાજકોટ, ભાવનગર, સુરેન્દ્રનગર જિલ્લાના ભાગોમાં આજે વધુ સંભાવનાઓ દેખાઈ રહી છે. બાકીના ભાગોમાં સામાન્ય રેડા ઝાપટાનું પ્રમાણ જોવા મળી શકે છે. જ્યારે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં ખાસ કરીને આજે સાંજના 7-8 વાગ્યા સુધીની વાત કરીએ તો જે તાપી, નર્મદા, ડાંગ આજુબાજુનો વિસ્તાર છે આ ભાગોમાં વરસાદની શરૂઆત થઈ અને ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદ આ ભાગોના છૂટાછવાયા વિસ્તારમાં જોવા મળે, જ્યારે બાકીના ભાગો છે જે દક્ષિણ ગુજરાતના તેમાં પણ રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળે. મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ખાસ મોટી સંભાવના નથી, પરંતુ રાત્રિ બાદથી આ જે વિસ્તાર છે તેમાં વરસાદના વિસ્તારોમાં વધારો થવાની સંભાવના છે. એટલે સાંજ સુધી આ ભાગોમાં ખાસ મોટી સંભાવના નથી, પરંતુ રાત્રિથી આ ભાગોમાં વરસાદનું જોર વધી શકે છે જો શક્ય બનશે તો. આ બાબતની અપડેટ આપણે સાંજે પણ આપીશું. તો હાલની સ્થિતિ પ્રમાણે આવતીકાલે સવાર સુધીમાં જે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે, મતલબ કે જે પૂર્વ ગુજરાતનો દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર સહિતનો ભાગ છે, આ ભાગોમાં વરસાદની શરૂઆત જોવા મળી શકે છે. તે પ્રમાણે દક્ષિણ ગુજરાતના નર્મદા, તાપી, ડાંગ આજુબાજુ પણ વહેલી સવારે આવતીકાલથી વરસાદની શરૂઆત જોવા મળી શકે છે. તો ઉત્તર ગુજરાતના ભાગોમાં ખાસ કરીને આજે રાધનપુર, મહેસાણા, પાલનપુર આજુબાજુના ભાગોમાં શક્યતાઓ દેખાઈ રહી છે. રાજસ્થાન બોર્ડર કાંઠાના ભાગોમાં પણ આજે થોડી સંભાવનાઓ વધુ દેખાઈ રહી છે. તો આ ભાગોમાં સંભાવનાઓ વધુ છે અને આવતીકાલે વહેલી સવારે ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ જે બોર્ડર કાંઠાના વિસ્તારો હોય તેમાં વરસાદની ગતિવિધિ વધે તેવી સંભાવના છે. તો આમ જોવા જઈએ તો આજનો દિવસ છૂટો છે વરસાદી માહોલ ઉત્તર ગુજરાતના ભાગોમાં, જે ખાસ કરીને રાધનપુર સાઈડનો વિસ્તાર છે, તેમજ જે પાલનપુર આજુબાજુ, મહેસાણા આજુબાજુનો ભાગ છે એમાં જોવા મળી શકે છે છૂટાછવાયા વિસ્તારમાં. આમ જોવા જઈએ તો વધુ સંભાવનાઓ આપણે જે જિલ્લાઓ સૌરાષ્ટ્રના દર્શાવીએ ત્યાંથી લઈને રાધનપુર, મહેસાણા આજુબાજુના વિસ્તાર સુધી ગણી શકાય. કચ્છના ભાગોમાં પણ આવતી 24 કલાકની અંદર અંજાર, ગાંધીધામ, ભુજ, ખાવડા આજુબાજુના ભાગો છે, આ ભાગોમાં છૂટાછવાયા ઝાપટાથી અમુક સીમિત એકલ લોકલ સેન્ટરોમાં હળવા વરસાદની સંભાવનાઓ ગણી શકાય. આવતીકાલે કચ્છના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિમાં આંશિક વધારો થવાની સંભાવના દેખાઈ રહી છે. તો આ પ્રકારની સ્થિતિ આજે નજરે પડી રહી છે. વધુ કઈ સ્થિતિ હશે તો ચોક્કસપણે સાંજે અપડેટ આપવામાં આવશે.